शेरी गरबा ने लेने नितिन पटेल सूचक निवेदन 200 लोगों सुधीना कार्यक्रम ने केन्द्रए आपी छे मंजूरी पर एसओपी नथी आपी। धोरण 10 और 12 की परीक्षा मे 2021 से शुरू थशे। धोरण 9 और 11 की परीक्षा जून में लेवाशे तो धोरण 9 थी 12 ना अभ्यासक्रम में 30% नो घटाड़ो। डांग बैठक माटे भाजप में 3 नाम पर चर्चा। विजय पटेल बाबू चोरिया अने दशरथ पवार नु नाम चर्चायु तो मंगल गावित नो विकल्प पण खुल्लो। करजणनी पेटाचूंटणी पहला कांग्रेस ने झटको। शहर प्रमुख अशोक सिंह राणा नु राजीनामु, थई शके छे मोटू नुकसान। बनास डेरी की चूंटणी मौकूफ राखवानी अरजी हाईकोर्टे फगावी तो शंकर चौधरी समर्थन में वधु बे बैठक बिनहरीफ। गुजरात में छेल्ला 24 कलाक में कोरोना नवा 1327 केस साथ कुल 1,44,027 केस तो 13 दर्दी ना मौत 1405 डिस्चार्ज। नमस्कार, स्वागत है आपनु गुजरात राउंडअप में। हूँ छू आपनी साथे फाल्गुनी। समाचारों की बात करिए, अगत्यना समाचार मिली रहा है। गरबा ने हवे गणतरीना दिवसों की वार छे ते पहला ज गरबा मुद्दे नितिन पटेल द्वारा निवेदन आपवामां आव्युं छे। नायब मुख्यमंत्री नुं आ निवेदन 200 लोको सुधीना कार्यक्रम ने केन्द्र सरकार द्वारा मंजूरी आपवामां आवी छे। खुला मैदान ऑडिटोरियम में कार्यक्रम की मंजूरी अपाई छे। केन्द्र सरकार द्वारा आ मंजूरी अपाई छे, परंतु हज सुधी एसओपी जाहिर नथी करी। केन्द्र सरकारे सीएम नी अध्यक्षता में बैठक करीने आ अंगे निर्णय लेवामां आवशे। गरबा ने लईने नितिन पटेल द्वारा आ प्रकारे निवेदन आपवामां आव्युं छे। सोशल डिस्टन्स साथे कार्यक्रमो हवे करवा पड़शे कोरोना काळ ने ध्यानमां राखीने, परंतु केन्द्रनी मंजूरी के जेमां 200 लोको सुधीना कार्यक्रम ने आपी देवामां आवी छे। खुला मैदान ऑडिटोरियम में पण कार्यक्रम नी केन्द्र सरकार तरफथी मंजूरी छे, परंतु जो कि हज सुधी केन्द्र सरकार नी एसओपी जाहिर नथी करवामां आवी अने आवनारा समय में मुख्यमंत्री नी अध्यक्षता में बैठक करीने आ अंगे कोई निर्णय लेवामां आवशे ते प्रकारनुं निवेदन नितिन पटेलनुं आव्युं छे। गरबाने लईने हजु पण राज्य सरकारमां असमंजस जोवा मळी रही छे। आ वर्षे गरबानुं आयोजन जे थतुं होय छे ते तो नहीं थाय, परंतु अन्य शेरी गरबा छे के अन्य कोई सोसायटी गरबा छे तेने लईने हजु पण असमंजस। कोरोना वायरस ना कारणे आ वर्षमां बाळको अभ्यासार्थे शाळाए जई शक्या नथी। जो कि तेमनो अभ्यास अटके नहीं ते माटे ऑनलाइन शिक्षणनी व्यवस्था करवामां आवी छे, परंतु तेम छतां विद्यार्थीओने राज्य सरकारे मोटी राहत आपी छे। सरकारे कोर्समां घटाड़ा साथे आ वर्षे बोर्डनी परीक्षा पण मार्चने बदले मे मासमां लेवानो निर्णय कर्यो छे। राज्य सरकारे माध्यमिक शिक्षण बोर्ड हस्तकना धोरण 9 थी धोरण 12 ना अभ्यासक्रममां 30% घटाड़ो कर्यो छे। जो कि ऑनलाइन शिक्षण में विद्यार्थियों ने पूरो कोर्स भणावाशे, पण बोर्डना पेपर में मात्र 70% कोर्स माथी ज प्रश्नों पूछाशे, तेम राज्यना शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुडासमाए जणाव्युं हतुं। अभ्यासना कोर्स में आ घटाड़ो एक वर्ष माटे लागू रहेशे। आ साथे ज बोर्डना विद्यार्थियों माटे अन्य एक महत्वनी घोषणा ए पण करवामां आवी छे कि आ वर्षे धोरण 10 અને 12ની બોર્ડની પરીક્ષા માર્ચમાં નહીં પરંતુ મે માસમાં યોજાશે, જેથી બોર્ડના વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી તણાવ મુક્ત થઈ કરી શકે। 30% અભ્યાસક્રમમાં કાપ મૂક્યો છે। કાપ મુકતી વખતે પણ ધ્યાનમાં રાખવા કે 10મા ધોરણમાં જે વિષયવસ્તુ કામમાં આવવાની હોય, ઉપયોગમાં આવવાની હોય, એવા પ્રકરણો 9મા ધોરણમાં ચાલુ રાખવામાં આવે, એમાં કાપ મૂકવામાં ન આવે। એવી જ રીતે 12મા ધોરણમાં જે ઉપયોગી પ્રકરણો હોય એને 11મા ધોરણમાં ચાલુ રાખવામાં આવે છે। કેટલું કટ કર્યું છે 30% અને કેટલા 70%માંથી પૂછાશે। વિદ્યાર્થી હવે 70% ઉપર જ ધ્યાન આપે। રાજ્ય સરકારના નિર્ણયને સુરતના વાલી અને વાલી મંડળ આવકારી રહ્યા છે। તેમણે કહ્યું કે સરકારે માત્ર માધ્યમિક નહીં પરંતુ પ્રાથમિકના વિદ્યાર્થીઓનું પણ વિચારવું જોઈએ। નાના ભૂલકાઓ ઓનલાઈન શિક્ષણને લઈને તણાવ અનુભવી રહ્યા છે।
राज्य सरकारे खूब ज मोटो निर्णय अत्यारे विद्यार्थियों हित माटे लीधो कही शकाय छे। उच्चतर माध्यमिक एटले के माध्यमिक शिक्षण द्वारा आ निर्णय लेवायो छे त्यारे जे अभ्यासक्रम छे तेमां घटाडो करवामां आव्यो छे। 70% जे अभ्यासक्रम हवे तेઓએ करवानो रहेशे, वांचवानो रहेशे अने तेमां ज मेहनत करवानी रहेशे। त्यारे सूरतना वालीओ शुं कही रह्या छे, शुं मानी रह्या छे? वाली मंडळ प्रमुख आपणी साथे जोडाया छे। ઉમેશભાઈ, રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય ક્યાંક અત્યારે જાહેરાત કરી છે કોરોનાની પરિસ્થિતિને લઈને, જે કહી શકાય અભ્યાસક્રમ છે 9 થી 12 સુધીનો 30% ઘટાડી દીધો છે, વાલીઓ કઈ રીતે જોઈ રહ્યા છે? સારો નિર્ણય છે, પરંતુ બીજા પ્રશ્નો પણ એ ઊભા થાય છે કે 10મું ધોરણ જે એક મહત્વનું ધોરણ હોય છે, 11-12 સાયન્સ કોમર્સ માટે એક મહત્વનું ધોરણ ગણાતું હોય છે, તો સરકારે માત્ર એક વર્ષ નિર્ણય લીધો છે પણ એને આગળ પણ વિચારવું જોઈએ। કારણ કે 10માના પાસ થયેલા બાળકો એ જો કોમર્સ લેતા હોય તો અમુક વિષયનું એની ઉપર અસર થતી હોય છે, સાયન્સ લેતા હોય તો અમુક વિષયની અસર થતી હોય છે, જે ભણતર રહી ગયું છે એની અસર 11-12માં થતી હોય છે। તો આગળ પણ બાળકો વિશે વિચારવું જોઈએ કે આગળ આવા બાળકો માટે શું કરવું, અને સાથે ધોરણ 1 થી 5ના બાળકો પ્રાથમિક માટે પણ સરકારે જો જરૂર લાગે તો ગ્રેસ પાસિંગની જાહેરાત કરવી જોઈએ। કારણ કે એ લોકો પણ, બાળકો પણ હજી માનસિક પ્રેશર અનુભવી રહ્યા છે। એટલે એક વસ્તુ સારી છે કે 9 થી 12 માટે નિર્ણય લીધો, પરંતુ સાથે બીજા બાળકો માટે પણ નિર્ણય લેવો જોઈએ। અને એની સાથે આપણે વિચારીએ તો જરૂર છે નાના બાળકો કે જે અત્યારે ઓનલાઈન શિક્ષણ સમજી નહીં શકતા, એની માટે સરકારે એવી જાહેરાત કરવી જોઈએ કે ગ્રેસ પાસિંગ જાહેર કરી દેવું જોઈએ। કારણ કે આ બાળકો સમજવા માટે કંઈ સમજતા નથી, માત્ર ફી ઉઘરાણા માટે સંચાલકો નાના બાળકોને હેરાન કરતા હોય એવું લાગી રહ્યું છે। બિલકુલ, અન્ય વાલીઓ છે, તમે જણાવશો રાજ્ય સરકારે જે નિર્ણય કર્યો છે, અભ્યાસક્રમમાં ઘટાડો કર્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છે? એ બહુ સારું વાત છે, જો ઘટાડો કર્યો છે, એમ બી ઓનલાઈન જો ભણાવે છે આ લોકો, તો કોઈની જગ્યાએ કોઈ જગ્યાએ પાવર નથી હોતો, તો કોઈ જગ્યાએ નેટ નથી હોતું, તો કોઈ છોકરાઓ ભણના નથી ઘરે, એનો ભણતર તો પૂરું બેકાર જ ગયું છે। તો સારો નિર્ણય લીધો છે આ લોકોએ લીધો છે, પણ એની સાથે સાથે એ બી નિર્ણય લેવો જોઈએ, કમસે કમ 75% ફીસનો બી નિર્ણય લેવો જોઈએ, અને 75% ફીસ નિર્ણય, અને અમુક વાલીઓ એવા બી છે એને 100% નિર્ણય લેવો જોઈએ, એમાં 100% એને બાદ આપવો જોઈએ એ લોકોએ। બિલકુલ, તમે જણાવશો કઈ રીતે બાળકો પર આજે નિર્ણય લેવો છે, તેનાથી માનસિક તણાવ ઘટશે ખરી? શું માનો છો? હવે આ અભ્યાસ ઓછો કરે તો પણ એ સારું છે, રાજ્ય સરકારનું એમ અમે માન્યતા રાખે છે, એના માટે છોકરાઓને જે ભણતરમાં જે ઇફેક્ટ આવતી હોય એ પણ રાહત રહી જાય, એનાથી હજુ વધુ ઓછું થાય તો પણ સારું છે, અને ફી માટે પણ 50% થઈ જાય તો પણ અમને શાંતિ થાય એવું છે માન્યતા, રાજ્ય સરકારનો અમે આભાર માનવા। તમે જણાવશો જે પ્રકારે અભ્યાસક્રમમાં ઘટાડો કર્યો છે, શું માનો છો કે આનાથી બાળકોનું ક્યાંક માનસિક તણાવ પણ ઓછું થઈ શકે છે કોરોનાની મહામારી વચ્ચે? સરકારનો જે નિર્ણય છે બહુ સરસ ને સુંદર છે, અને બાળકો માટે પણ સારો છે કે જેનાથી માનસિક તણાવ ઓછો થઈ જાય, અને ફીસ માટે ભાઈએ કીધું તેમ એ રીતે પણ ફીસમાં પણ ઘટાડો કરવો જોઈએ, અને નાના બાળકોનો જે ઓનલાઈન ભણતર છે એનામાં પણ સુધારો લાવવો જોઈએ। બિલકુલ ઉમેશભાઈ, ખાસ એ જણાવશો આ નિર્ણય લીધો છે તો ક્યાંક એવું કહી શકાશે કે માનસિક તણાવ જે બાળકો અનુભવતા હતા, કારણ કે મોટી ઉંમરના બાળકો પણ માનસિક તણાવ અનુભવતો, તો એ ક્યાંક આનાથી ઓછું અનુભવ હતું? ઓછો અનુભવ છે, પણ એનું એક હજી ફ્રેમવર્ક સરકારે તૈયાર કરવું પડશે। તમે 30% કીધું, પણ એ કઈ રીતના 30%, શરૂઆતના 30% કે કયા પીરિયડ, કારણ કે 6 મહિનાનું ભણતર તો ઓલરેડી જતું રહ્યું છે, તો આમ જોઈએ તો 50% ભણતર જતું રહ્યું છે, તો 30% કઈ રીતના મૂકવામાં આવશે, કે જેમ આપણે જોઈએ કે એક વ્યવસ્થિત ટાઈમ ટેબલ સરકારે સાથે રજૂ કરવું જોઈએ કે છોકરાઓ માર્ચ મહિનાની તૈયારી અત્યારથી કરી શકે, માટે સારો નિર્ણય છે, પણ કંઈક અધૂરો નિર્ણય છે, એને પૂરું કરવા માટે વ્યવસ્થિત એક ફ્રેમવર્ક બનાવી અને બાળકોને આપવું જોઈએ। બિલકુલ, એટલે સુરતના વાલીઓ, આ વાલી મંડળ આ રાજ્ય સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે, પરંતુ સાથે હજુ પણ જે ગૂંચવણો છે આ નિર્ણયને લઈને, તમામ ગૂંચવણો પૂરી કરવા માટેની પણ એક અપીલ કરી રહ્યા છે, સાથે સાથે જે તેઓની ફીની લડત છે, જેમ અભ્યાસક્રમમાં તેઓએ ધ્યાન આપ્યું છે તેવી જ રીતે ક્યાંક તેઓની ફીનો જે મુદ્દો છે તેમાં પણ રાજ્ય સરકાર આ જ પ્રકારે ધ્યાન આપીને તેઓની માંગ પૂરી કરે તેવો પણ એક હાલ પ્રશ્ન તેઓના મનમાં સતાઈ રહ્યો છે। કેમેરામેન હેમંત વાળસુર સાથે ધ્રુવ સંપુરા, મંતવ્ય ન્યૂઝ, સુરત। કરજણ વિધાનસભા પેટાચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે। કરજણ શહેર પ્રમુખ અશોકસિંહ રાણાએ કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે। સુરેન્દ્રનગરના લીંબડીની પેટાચૂંટણી માટે 420 પોલિંગ બુથ ઉભા કરાશે। આ મત વિસ્તારમાં 2,71,565 ઉમેદવારો નોંધાયેલા છે।
आगामी 3 નવેમ્બરે યોજાનારા મતદાન માટે લીંબડીના સરકારી તંત્રએ તૈયારી આદરી છે. 80 વર્ષથી મોટી ઉંમરના મતદારો અને કોરોનાગ્રસ્ત દર્દીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની સુવિધા ઊભી કરાશે. 2,71,565 મતદારો હશે. કુલ 420 મતદાન મથકો છે. એ માટે અમને 140% લેખે BUCU અને 150% લેખે VVPAT ફાળવી દીધા છે, જેને અમે મોડેલ સ્કૂલ ખાતે સ્ટ્રોંગ રૂમમાં અત્યારે રાખીને મૂકી રાખેલા છે. 9મી તારીખથી નોમિનેશનની પ્રક્રિયા શરૂ થશે. પાટણના સિદ્ધપુરની મામલતદાર કચેરીમાં ન તો કર્મચારી માસ્ક પહેરે છે ન અધિકારી. સામાન્ય લોકોને મામલતદાર કચેરીમાં પ્રવેશ પહેલા જ માસ્ક પહેરવાનું કહેવામાં આવે છે, પણ અધિકારી કર્મચારીઓને તો જાણે કે નિયમો લાગુ જ નથી પડતા. મંતવ્ય ન્યૂઝની ટીમ જ્યારે મામલતદાર કચેરી પહોંચી તો અનેક કર્મચારી અને અધિકારી માસ્ક વિના ટહેલતા જોવા મળ્યા, પણ જેવો જ કેમેરો નજરમાં આવ્યો તેમણે માસ્ક પહેરવાનો પ્રયાસ કર્યો. હવે સવાલ એ કે શું મામલતદારની નજર તેમના કર્મચારીઓ પર નહીં હોય કે પછી તેઓ આંખ આડા કાન કરતા હશે. વિશ્વ કોરોના મહામારી ચાલી રહી છે ત્યારે પાટણ જિલ્લાની અંદર જો વાત કરીએ તો અહીંયા મોટા પ્રમાણમાં કેસો આવી રહ્યા છે, જેને લઈને સરકારી તંત્ર સાબદું બન્યું છે. પરંતુ સરકારી તંત્ર દ્વારા જે નિયમો બનાવવામાં આવ્યા છે ને, લોકડાઉનનો અંદર સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનો ચુસ્ત અમલ કરવામાં આવી રહ્યો છે. પરંતુ જો સરકારી કચેરીઓની જો વાત કરીએ તો સરકારી કચેરીની અંદર જે અધિકારીઓ છે તે જ ખુસરે આમ ઉલ્લંઘન કરી રહ્યા છે. અહીંયા માસ્કના અભાવ જોવા મળી રહ્યો છે. કહેવાય કે સરકારી કર્મચારીઓ મામલતદાર કચેરી, ઈધરા, મધ્ય ભોજન શાખા આ તમામ જે વિસ્તાર છે તે વિસ્તારના જે અંદર અધિકારીઓ છે, અધિકારીઓ સરેઆમ માસ્કનો ભંગ કરી રહ્યા છે. લોકો માસ્ક પહેર્યા વગર અહીંયા કચેરીની અંદર કામગીરી કરી રહ્યા છે, જેને લઈને હાલમાં તંત્ર દ્વારા પણ આ બાબતે યોગ્ય પગલાં લેવા જોઈએ અને આવા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી અત્યારે લોકોની માંગ છે. હાલમાં જે મંતવ્ય ન્યૂઝની ટીમ દ્વારા સિદ્ધપુર તાલુકાની અંદર મામલતદાર કચેરીની મુલાકાત લેવામાં આવી. અહીંયા જે આ વિસ્તાર છે આ વિસ્તારની અંદર હાલમાં અમે જે મામલતદાર કચેરી, મધ્ય ભોજન સહિતના જે ઈધરા વિસ્તાર છે તેના અમે મુલાકાત લીધી. અહીંયા કચેરીની અંદર મામલતદાર અને કર્મચારીઓ તમામ લોકો માસ્ક વગર નજરે પડ્યા હતા. જો કે આના ઉપર હવે શું કાર્યવાહી થશે તે તો જોવાનો સમય રહ્યો. રવિન્દ્રજી, મંતવ્ય ન્યૂઝ, પાટણ. ભરૂચ નગરપાલિકાના હાઉસ ટેક્સ વિભાગમાં લોકો લાંબી કતારો જમાવી હાઉસ ટેક્સ ભરપાઈ કરવા ઉમટી પડતા સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા જોવા મળ્યા. ભરૂચ નગરપાલિકાની વેબસાઇટ ખોરંભે ચડતા લોકો હાઉસ ટેક્સ ભરવા પાલિકા કચેરી ખાતે ઉમટી પડ્યા ત્યારે સવારથી જ વિભાગમાં લાંબી કતારો જોવા મળી. ટેક્સ વસૂલવા માટે અંતર બે જ કાઉન્ટર ચાલુ હોવાના કારણે લોકોએ કતારમાં ઉભા રહેવાનો વારો આવ્યો અને કેટલાક લાઇનમાં ઉભા રહેલા લોકો સોશિયલ ડિસ્ટન્સનું પાલન પણ ન કરી શક્યા. બનાસકાંઠા જિલ્લાના ધારાસભ્ય પછી સાંસદના પણ માસ્ક વગરના ફોટા વાયરલ થયા. થરાદના બાપડી ગામે સાંસદ પરબત પટેલની ખાટલા બેઠકમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થયો. મહત્વનું છે કે કૃષિ બિલ બાબતે મળેલી ખાટલા પરિષદમાં 150 કરતા વધુ ખેડૂતો એકત્રિત થયા હતા, જેમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ સહિતના નિયમોનું તેમજ સરકારી ગાઇડલાઇનનું સરેઆમ ઉલ્લંઘન થતું જોવા મળ્યું. હાથરસ કાંડ પર દેશભરમાં રોષ ફાટી નીકળ્યો છે ત્યારે ભાવનગર જિલ્લાના ગારિયાધામ ગામે વાલ્મીકી સમાજના આગેવાનોએ બંધ પાડીને વિરોધ દર્શાવ્યો. ગારિયાધારના આગેવાનોએ હાથરસની દીકરીને ન્યાય મળે તેવી માંગ કરી અને આરોપીઓને સખત સજા થાય તેવી અપીલ પણ કરી. ઉત્તરપ્રદેશના હાથરસની ઘટનાનો વિરોધ દિવસે ને દિવસે વધતો જાય છે ત્યારે જેતપુરમાં આ ઘટનાના વિરોધમાં પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા. બગીચા પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ઉપવાસ કરવામાં આવ્યા. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા કરી સૂત્રોચ્ચાર કરાયા. ભુજમાં કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. હાથરસની ઘટનાને લઈને દેખાવ પણ કરવામાં આવ્યા. મૌન રેલી સાથે વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પીડિતાને ન્યાય મળે તેવી ઉગ્ર માંગ પણ કરાઈ.
આણંદમાં પણ હાથરસમાં બનેલી ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો. આણંદમાં કોંગ્રેસ દ્વારા મૌન ધરણા કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ સહિતના કાર્યકરોએ ભેગા થઈને વિરોધ કર્યો. કાર્યક્રમને લઈને આણંદ ટાઉન પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરી. ખેડા જિલ્લા માર્ગ મકાન વિભાગે વરસાદથી ધોવાઈ ગયેલા ખેડા દોડકા હાઇવેના રિપેરિંગની કામગીરી જલ્દી કરાવવા વાહન ચાલકોને મોટી રાહત થઈ. તો નડિયાદના કમળા ચોકડીથી મહેમદાબાદ ખાતરજ ચોકડી સુધી ચાર માર્ગીય રોડની કામગીરીમાં જાળ દૂર ન કરાતા અકસ્માતો વધ્યા. નો જે રૂટ છે અહીં પુષ્કળ હેવી સાધનો જાય છે અને ટ્રાફિકની સમસ્યા પણ વધારે રહેતી હોય છે. તેમ છતાં તંત્રએ ખૂબ કાળજી લઈ અને ચાલુ વાહન વ્યવહાર રખાવીને પણ આ રોડ રિસર્ફિસિંગનું કામ કર્યું છે, જે ખરેખર ખૂબ દાદ માંગી લે એવું છે. મહિના પહેલાં બી બે ત્રણ અકસ્માત બની ગયા છે. અહીંયા ઝાડ બી એવા છે તો રાત્રિના સમયે જોવામાં જ નહીં આવતા, અને છતાં કોઈ બી નિશાની નથી, કંઈ જ નથી કે કંઈ આગળ શું વળાંક છે, કંઈ જ મૂક્યું નથી. ભયનો માહોલ રહી શકે. મારી એ અપેક્ષા છે કે તમે જલ્દીથી જલ્દી આ રોડોનું કામ કરાવો, કેમ કે અકસ્માત બહુ વધી રહ્યા છે અને કશું જ નિશાનીઓ સ્લો એ કંઈ જ નિશાની આપી જ નથી, અને ઝાડો પણ રાત્રે દેખાતા નહીં, અને એથી બહુ લોકોને તકલીફ પડે છે. નડિયાદ વિભાગને મારે એવું જ કહેવું છે કે તમે જલ્દીથી જલ્દી આનું કામ કરાવો અને ઝાડોનું નિકાલ કરાવો અને નિશાનીઓ પણ મુકાવો. મોરબીના ટંકારામાંથી મોટરસાયકલ ચોરતી ટોળકીના ત્રણ સાગરિત પકડાયા. આ ગેંગે રાજકોટમાં મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત કરી. હાલમાં જ તેમણે ટંકારામાં કાર ચાલક પાસેથી કાર અને રોકડની લૂંટ ચલાવી હતી. એલસીબીની ટીમે એમને ત્યાંથી લઈ લીધેલ છે. આ ત્રણ જણા જે છે એ કુક્ષી છે, ધાર મધ્યપ્રદેશનું ત્યાંના છે. દ્વિતીય રેમસિંગ પલાસિયા, ગિરધર રેમસિંગ પલાસિયા અને ભાવસિંગ રેમસિંગ પલાસિયા, આ ત્રણને હાલ અટક કરી લીધેલ છે. ફરી એક વખત મંતવ્ય ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. ચોટીલા પાસે ગ્રીનફિલ્ડ એરપોર્ટની કામગીરી દરમિયાન જમીન સમથળ કરવા ગયેલા વિસ્ફોટમાં મેઇન વીજ લાઇનના જીવતા તાર તૂટતા આસપાસના ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. આ સમાચાર મંતવ્ય ન્યૂઝે પ્રસારિત કર્યા બાદ તંત્રએ નોંધ લેવાની ફરજ પડી. તરત જ હરકતમાં આવેલા તંત્રએ વીજ લાઇનના તાર જોડી વીજ પુરવઠો પૂર્વવત કર્યો હતો. સુરેન્દ્રનગરનો ખંભલાથી લીમડી અને ખંભલાવથી હડારાને જોડતા રસ્તાઓ અતિ બિસ્માર બન્યા છે. બિસ્માર રસ્તાના કારણે તબીબી સારવાર ઉપરાંત રોજની અવરજવરમાં હાલાકી પડી રહી હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ પહોંચ્યા. જો સત્વરે આ અંગે ઘટતું કરવામાં નહીં આવે તો વિધાનસભા પેટાચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ગ્રામજનો દ્વારા ઉચ્ચારાઈ. વિધાનસભાની ચૂંટણીમાં સરકારી તંત્ર દ્વારા ખંભલાવ ગામમાં પીઓટીયુ લે અને ન આવે, કારણ કે ખંભલાવ ગામના મતદારો નક્કી કર્યું છે રોડ નહીં તો મત નહીં. આ તે સરકારી તંત્રની જવાબદારી છે. તેમ છતાં ખંભલાવ ગામની અંદર દર વર્ષે સેંકડો મહિલાઓની ડિલિવરી રસ્તામાં થઈ જતી હોય, સેંકડો લોકોના રસ્તામાં મોત થતા હોય, ખેડૂતો મજદૂરો દલિતો હેરાન પરેશાન થાય છે. ગીર સોમનાથના સુત્રાપાડાના વડોદરા ઝાલા ગામે ખાનગી કંપનીને જમીન ફાળવી દેવાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિકોનો આક્ષેપ છે કે દરિયા કિનારા પર આવેલી ગૌચરની વિશાળ જમીન આરો પ્લાન્ટ માટે ફાળવી દેવાઈ. પોલીસ બંદોબસ્ત સાથે જમીનનો કબજો પણ આપી દેવાયો, ત્યારે ગામની મહિલાઓએ કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો. બનાસકાંઠામાં આવેલા છાપી હાઇવેનું સમારકામ ચાલતું હોવાના કારણે વાહનોની લાંબી લાઇન થઈ. 5 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મહેસાણાથી પાલનપુર હાઇવેનું કામ ચાલતું હોવાના કારણે લોકો પરેશાન થયા. મહેસાણામાં ઘરકંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી.
કડીના નરસિંહપુરા ગામે આ ઘટના બનવા પામી। નરસિંહપુરા ગામના પરમાર વાસમાં રહેતી મહિલા તેના 60 વર્ષીય પતિ દેવશી પરમાર સાથે રહેતી હતી ત્યારે પતિ દ્વારા જ હત્યા કરાઈ। ગામના રામજી મંદિર ચોકમાં જ પતિએ પત્નીની હત્યા કરી દેવશી પરમારની કડી પોલીસે ધરપકડ કરી। મોરબીમાં એસબીઆઈ બેંકના 14 કર્મચારીને કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો। કર્મચારીને કોરોના પોઝિટિવ આવતા જ બેંક બંધ કરવામાં આવી। બેંકના 22 કર્મચારીઓમાંથી 14 કર્મચારીઓ કોરોના સંક્રમિત થયા ત્યારે કચેરીમાં મોટાભાગના વહીવટ અન્ય બેંકમાં કરવામાં આવ્યા। જૂનાગઢમાં કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો। અજાબ, શિરગઢ, અવાણિયા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો। વરસાદ વરસતા જ ખેડૂતોમાં ચિંતા છવાઈ। અગત્યના સમાચાર મળી રહ્યા છે ભાવનગરથી। ભાવનગરમાં જાહેરમાં આધેડને માર મારવાની ઘટના બનવા પામી છે। જાહેરમાં જ આધેડને માર મારવામાં આવ્યો છે। ભાવનગરમાં પૈસાની લેતી દેતીમાં બે શખ્સો દ્વારા આધેડને ઢોર માર મરાયો છે। અજાણ્યા શખ્સોએ મારામારી અને અપહરણનો પ્રયાસ કર્યો છે ત્યારે આ અંગે ગુનો પણ નોંધવામાં આવ્યો છે। વ્યાજે લીધેલા પૈસાની ઉઘરાણી મામલે આ ઘટના બનવા પામી છે। ઇજાગ્રસ્તને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે। આધેડને જાહેરમાં જ માર મારવાની ઘટના ભાવનગરમાં બનવા પામી છે જેમાં ઢોર માર મારવામાં આવ્યો આધેડને, જેથી આધેડને ઇજાઓ પહોંચી ત્યારે ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયો છે। પૈસાની લેતી દેતીના કારણે અજાણ્યા શખ્સો દ્વારા મારામારી અને અપહરણનો પ્રયાસ કરાયો છે। વ્યાજે પૈસા લીધા હતા તેની ઉઘરાણી બાબતે આ ઘટના બનવા પામી હતી જેમાં આધેડ પર આ શખ્સો દ્વારા મારામારી કરવામાં આવી છે। શખ્સો દ્વારા મારામારી કરાતા જ આધેડને ઇજા પહોંચી હતી ત્યારે ઇજાગ્રસ્ત વ્યક્તિને કે જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે। ભાવનગરમાં જાહેરમાં જ આ મારામારીની ઘટના સામે આવી છે જેમાં આધેડને ઢોર માર મારવામાં આવ્યો છે। રસ્તા પર આ પ્રકારે આધેડને પૈસાની લેતી દેતી બાબતે માર મરાયો છે જેથી આધેડને ઇજા પહોંચી હતી તેમને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે। પૈસાની લેતી દેતી અને ઉઘરાણી સમયે આ ઘટના બનવા પામી। ફોનલાઈન પર સંવાદદાતા અલ્પેશ ડાભી જોડાયા છે। અલ્પેશ, ભાવનગરમાં જાહેરમાં જ આધેડને માર મારવાની ઘટના, શું વિગતો? જે ચોક્કસ થી જણાવી દઉં, ભાવનગર શહેરના રાંધા મંદિર પાસે આધેડને માર મારવાની ઘટના બની હતી। જે જાણવા મળી તે મુજબ આધેડે કેટલાક શખ્સો પાસેથી વ્યાજવા રકમ લીધેલી હતી, જેને લઈને આધેડ દ્વારા અગાઉ કેટલીક રકમ પરત આપી હતી, પરંતુ કેટલીક રકમ જે બાકી હતી તે મામલે વારંવાર ઉઘરાણી અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ આધેડ દ્વારા જે પૈસા ન પહોંચી શકતા આધેડ ને વારંવાર ઉપરાઠાની ઉઘરાણી કર્યા બાદ આજરોજ આધેડને માર મારવામાં આવ્યો હતો। જોકે જાહેર રસ્તા પર આધેડને માર મારવામાં આવતા પોલીસ પહોંચી ગઈ હતી, પોલીસ દ્વારા આધેડને છોડાવી લેવામાં આવ્યો હતો। જોકે જે માર મારનાર શખ્સો હતા તે ફરાર થઈ ગયા હતા અને આધેડને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી પોલીસે તમામ પ્રકારની તપાસ હાથ ધરી છે। જી બિલકુલ અલ્પેશ, આભાર તમામ વિગતો બદલ। કોરોનાની મહામારીના કારણે બંધ પડેલા પ્રાણી સંગ્રહાલયો હવે ખુલ્લા થઈ ગયા છે। જૂનાગઢનું સકરબાગ પણ હવે પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકી દેવાયું છે। આ છે જૂનાગઢનું સકરબાગ પ્રાણી સંગ્રહાલય, જે કોરોનાની મહામારીના કારણે બંધ હતું ત્યારે હવે અનલોક 5માં સરકાર દ્વારા પ્રાણી સંગ્રહાલયને ખોલવા માટે મંજૂરી આપી દેવામાં આવી છે। જૂનાગઢનું સકરબાગ પ્રાણી સંગ્રહાલય પણ પ્રજા માટે ખુલ્લું કરી દેવાયું છે। કોરોના મહામારીના કારણે ગાઈડલાઈન મુજબ રોજના 500 જેટલા જ મુલાકાતીઓ પ્રવેશ કરી શકશે। 2/10 થી 8/10 સુધી વન્ય પ્રાણી સપ્તાહની સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉજવણી થઈ રહેલ છે, જેમાં વન વિભાગ દ્વારા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે તથા પ્રાણી સંગ્રહાલયોની નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે। જે સંદર્ભે અત્રેના સકરબાગ ઝૂને તારીખ 2/10 થી 8/10 સુધી પ્રવાસીઓ માટે નિઃશુલ્ક પ્રવેશ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે।
સકરબાગ ઝૂમાં તમામ ગાઈડલાઇનનું પાલન કરવામાં આવી રહ્યું છે. ગેટમાં એન્ટર થતાની સાથે જ થર્મલ ગનથી ચેકિંગ કરવામાં આવે છે. મુસાફરોના હાથ તેમજ સાથે લાવેલા તમામ સરો સામાનનું સેનિટાઇઝ કરવામાં આવે છે. 10 વર્ષથી નાની ઉંમર અને 65 વર્ષથી ઉપરની ઉંમરના લોકોને પ્રવેશ આપવા દેવામાં નથી આવતું. ખાસ કરીને હાલ 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી મુલાકાતીઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. અમે અહીંયા મરડા સોનલ ધામ ગયા હતા, પછી અમને વાવડ છે જુનાગઢ શંકરબાગ આજે ખુલ્લું છે, ત્યાં આજે બધું જોવાનું ખુલ્લી ગયું છે. અહીંયા બહાર અમે આવ્યા હતા, સેનિટાઈઝર કર્યું, આજે બધું અહીંયા ત્યાં ફ્રી રાખેલ છે જોવાનું, પછી ચેકઅપ કર્યા, અંદર પાન ફાંકી જવા લેવાની મનાય છે, ખૂબ સારું. લોકો પણ સકરબાગ ઝૂમાં કોરોનાની મહામારીથી બચવા જે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવેલી છે તેનાથી ખૂબ ખુશ છે અને ભયમુક્ત બની સકરબાગ ઝૂની મુલાકાતનો આનંદ લઈ રહ્યા છે. વૈશાલી કગરાણા, મંતવ્ય ન્યૂઝ, જૂનાગઢ. ગુજરાત રાઉન્ડઅપમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.